साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीविशाखान्विताश्च हे कृष्ण करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तु ते तप्त काञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये नमो विष्णुपाय कृष्णपृष्ठाय कृष्णपृष्ठाय भूतले श्रीमते श्रीमते भक्तिवेदान्त स्वामिन् भक्तिवेदान्तस्वामिन् इति इति नामिने नामिने नमस्ते नमस्ते सरस्वती सरस्वती देवी देवी गौरवाणी गौरवाणी प्रचारिणी विशेषशून्यवादी निर्विशेषशून्यवादी अशत देशधारिणी जय देशधारिणी श्री कृष्ण चैतन्य चैतन्य प्रभु प्रभो नित्यानंद नित्यानन्द श्री श्री अद्वैत गदाधरा गदाधर श्रीवासादि श्रीवासादि गौर भक्त वृंद भक्तवृन्द हरे हरे कृष्ण कृष्ण हरे हरे कृष्ण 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 हरे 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 राम हरे राम हरे हरे राम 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 हरे राम हरे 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 कृष्ण श्रील प्रभुपाद ની જય સર્વને જય શ્રી કૃષ્ણ हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण हरे सर्वेने। कृष्णा। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો 12મો અધ્યાય, જેનું નામ છે ભક્તિ યોગ. આ બહુ સરસ અધ્યાય છે, બહુ નાનો અધ્યાય છે, ફક્ત 20 શ્લોક જ છે. 15મા અધ્યાય પુરુષોત્તમ યોગમાં પણ ફક્ત 20 શ્લોક છે. આ બે અધ્યાય સૌથી નાના અધ્યાય છે, અને આ અધ્યાય ઘણા લોકોનો બહુ પ્રિય અધ્યાય હોય છે, કારણ કે આમાં છે ને ભગવાન એકદમ સ્પષ્ટ કરીને આપણને સમજાવે છે કે ભગવાનની ભક્તિમાં કેવી રીતે આપણે પ્રવૃત્ત થવું, શું કરવું જોઈએ, કેવી રીતે એકદમ ટોપ મોસ્ટ એકદમ ઉપરના લેવલથી આપણને અલગ અલગ 6 લેવલ ભક્તિના આપણને સમજાવે છે કે જો આમ થતું હોય તો સૌથી સારું, આમ ન થાય તો આમ કરો, આમ ન થાય તો આમ કરો. એવી રીતે અલગ અલગ કરીને 6 પગથિયા વાઇઝ આપણને એક એક કરીને ભગવાન ઉચ્ચતરથી શરૂ કરે છે, પછી એક એક પગથિયું નીચું આવીને આપણને સમજાવે છે કે આવી રીતે ન થતું હોય તો આવી રીતે કરવાનું. એટલે કે આ 6 લેવલ ભક્તિને આપણે જાણશું. હવે પછી ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ આમાં ભક્તોના ગુણ વિશે બતાવે છે, અને એવી રીતે લગભગ 29 ગુણ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે કે આવો જો ભક્ત હોય તો મને બહુ પ્રિય છે, આવો ભક્ત હોય તો મને બહુ ગમે છે, આવો ભક્ત હોય તો મારો અત્યંત પ્રિય ભક્ત ગણાય. એવી રીતે કરીને બધા અલગ અલગ શ્લોકમાં 12મા શ્લોકથી ભગવાન શ્રી કૃષ્ણ ભક્તોના 20મા શ્લોક સુધી આપણને 29 ગુણો બતાવે છે. તો આ રીતે આપણે જોઈએ કે આ ભક્તિ યોગ બહુ સરસ મજાનો અધ્યાય છે. આખી જો આપણે ભગવદ્ ગીતાના 18 અધ્યાયને 3 ભાગમાં ડિવાઈડ કરીએ, પહેલા 6 અધ્યાય, વચલા 6 અધ્યાય અને છેલ્લા 6 અધ્યાય, તો વચલા જે 6 અધ્યાય છે ને 7 થી 12મો અધ્યાય, આપણે કહી શકીએ કે ભક્તિ ઉપર જ ભગવાન શ્રી કૃષ્ણ એનું બધાનું વર્ણન કરે છે. એમાં 9મા અધ્યાય અને 12મા અધ્યાય, 9મો અધ્યાય એટલે કે રાજગુહ્ય યોગ, અને 12મો અધ્યાય એકદમ આપણે કહી શકીએ સંપૂર્ણ રીતે ભગવાન ભક્તિ વિશેનું એકદમ ગુહ્ય જ્ઞાન આપણને સમજાવે છે. તો હવે આ અધ્યાય પેલા અર્જુનના એક પ્રશ્ન દ્વારા શરૂ થાય છે. તો અર્જુન પેલા પ્રશ્ન પૂછે છે, પહેલા શ્લોકમાં કહે છે, અર્જુને પૂછ્યું, જેઓ સતત એટલે કન્ટિન્યુઅસ આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે, અવિચળ ભાવે ભગવાનનું ધ્યાન ધરે છે, ભગવાનનું સ્મરણ કરે છે, અને એટલે કે બીજી કેટેગરી, પહેલી કેટેગરી આ કે જે અવિચળ ભાવે કન્ટિન્યુઅસલી નિરંતર ભગવાનનું સ્મરણ કરે છે, ભગવાનનું ધ્યાન કરે છે, ભગવાનની સેવા કરે છે, ભગવાનની ભક્તિ કરે છે. અને બીજા લોકો ક્યાં, તો કે જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે. એટલે જેમ આપણે બીજા અધ્યાયમાં જાણ્યું હતું કે ભગવાનને આપણે 3 રીતે જાણી શકીએ, સમજી શકીએ, ઓળખી શકીએ અને અનુભવી શકીએ. એમાં કઈ 3 રીત હતી? કોણ કહેશે મને?
હરે કૃષ્ણ. આપણે બીજા અધ્યાયમાં જાણ્યું હતું, આપણે 3 પિક્ચર બી આપેલા હતા, એમાંનું એક પિક્ચર અહીંયા છે. બ્રહ્મ પરમાત્મા ભગવાન. ખૂબ સરસ અક્ષય પ્રભુજી. કે ઘણા લોકો શું છે, બ્રહ્મના રૂપમાં એટલે કે નિરાકાર અથવા નિર્વિશેષ, એટલે કે એ લોકો ભગવાનને શું સમજે છે કે ભગવાન એક પ્રકાશ છે, એક જ્યોતિ છે, એક શક્તિ છે. એવી રીતે એના નિરાકાર અને નિર્ગુણ રૂપમાં ભગવાનની પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, જેને આપણે કહી શકીએ કે બ્રહ્મગતિ, એટલે કે નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે. આવી રીતે એક લાઇટ, જ્યોતિ, પ્રકાશ, શક્તિને એ લોકો ભગવાન તરીકે માને છે. અને બીજું છે ભગવાનનું પરમાત્માનું સ્વરૂપ, એટલે કે ચતુર્ભુજ રૂપ, અને ત્રીજું છે આપણે દ્વિભુજા શરીરધારી રૂપ. એટલે કે આ 2 કેટેગરીમાંથી અર્જુન પ્રશ્ન પૂછે છે કે એક તો જે આપની દ્વિભુજા રૂપમાં, શરીરધારી રૂપમાં કન્ટિન્યુઅસલી સેવા અને ભક્તિ કરતા હોય એ એક બાજુ, અને બીજી બાજુ જે લોકો નિરાકાર અથવા નિર્વિશેષ હોય અને એવી રીતે બ્રહ્મની પ્રાપ્તિ માટે એમની ઉપાસના કરતા હોય, તો આ 2 માંથી વધારે પૂર્ણ એટલે કે સિદ્ધ કોને માનવા? તો આનો ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકથી જવાબ આપવાનું શરૂ કરે છે અને કહે છે, પહેલા આપણે જોઈએ કે આ પ્રશ્ન અર્જુનને ક્યાંથી ઉદ્ભવ્યો. તો આપણે જેમ ગઈકાલે 11મા અધ્યાયમાં 54મો શ્લોક હતો, જે આપણે છેલ્લો શ્લોક લીધેલો હતો, એમાં શું કહે છે ભગવાન? હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું. એટલે કે ભગવાન કયા રૂપમાં અર્જુનની સામે ઉભા હતા? જ્યારે અર્જુને વિનંતી કરી કે વિશ્વરૂપ દર્શન દેખાડો, વિશ્વરૂપ પછી એમણે વિનંતી કરી કે હવે આ રૂપને સમેટીને મને આપનું ચતુર્ભુજ રૂપ દેખાડો, અને પછી એ પણ રૂપ ભગવાન શ્રી કૃષ્ણ સમેટીને ફરીથી જે દેહધારી રૂપમાં એટલે કે દ્વિભુજા રૂપમાં ભગવાન અર્જુનની સામે જે ઉભા હતા, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી એ રીતે આવી જાય છે. તો એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું, અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. એટલે આના સંદર્ભમાં હવે અર્જુનને પ્રશ્ન થાય છે કે આવી રીતે જે લોકો ભગવાનની ભક્તિમાં પરોવાયેલા હોય અને બીજા બી એવા લોકો હોય છે કે જે નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરે છે, જે આપણે અષ્ટાંગ યોગમાં સમજ્યા હતા, જે અલગ અલગ 8 આપણે સ્ટેપ્સ હતા, એ દ્વારા ભગવાનની તપસ્યા અને ભગવાનની સાધના કરીને ભગવાન સાથે જોડાવાનો એ લોકોનો પ્રયત્ન હોય છે, અને બ્રહ્મ જ્યોતિમાં વિલીન થવાનો એ લોકો પ્રયાસ કરે છે. એટલા માટે આ શ્લોકના સંદર્ભમાં અર્જુન એ પ્રશ્ન પૂછે છે. તો હવે જે ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં જવાબ આપે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્ય મારા સાકાર રૂપમાં, એટલે કે જેને સાકાર છે અથવા જેને આકાર છે એને સાકાર કહેવાય, અને નહીં કે નિરાકાર, એટલે કે જેને આકાર ન હોય એને નિરાકાર કહેવાય, અને જેને આકાર છે એને સાકાર એટલે કે સકાર, એટલે રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે. એટલે કે ભગવાનના દ્વિભુજા રૂપ, ભગવાનના શરીરધારી રૂપ, એમાં મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે. ભગવાનનું ચિંતન કરે છે, સ્મરણ કરે છે, ભગવાનની ભક્તિ કરે છે, ભગવાનની સેવા કરે છે, ભગવાનનું હંમેશા કન્ટિન્યુઅસલી નામ લે છે, ભગવાનને નમસ્કાર કરે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણમાં જ હંમેશા ભગવાનની ભક્તિમાં પરોવાયેલા હોય છે. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે, એટલે કે વધારે આગળ પડતા છે, વધારે સિદ્ધ છે અને વધારે સક્સેસફુલ છે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે ભક્ત વિશે. હવે ભગવાન શ્રી કૃષ્ણ બીજી બાજુ બી સમજાવે છે આપણને. એટલા માટે ત્રીજા અને શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એટલે કે દરેકે દરેક ચીજ ભગવાને છે ને આ ભગવદ્ ગીતામાં આપણને 2 બાજુથી સમજાવી છે. એવું નથી કે એક બાજુ સારી કહી અને પરમ સિદ્ધ કહીને આપણને બીજી બાજુની આપણને અંધારામાં રાખ્યા. એવું નથી. દરેકે દરેક ચીજના પાસા બંને પહેલું ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવ્યા છે. એમાં કયું કેવી રીતે આપણે આગળ વધવું જોઈએ એ પણ આપણને સમજાવ્યું છે. કોઈ ચીજને આપણે કે ભગવાન શ્રી કૃષ્ણ જે બહુ કઠિન છે, જેમ કે મનને વશમાં રાખવું, ત્રિગુણી માયાને ઓળંગવી, એ પોતે ભગવાન શ્રી કૃષ્ણ એડમિટ બી કરે છે અને સાથે સાથે એનું સોલ્યુશન બી બતાવે છે. એવું નથી કે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ રૂકી જાય છે, આપણને એનું સાથે સોલ્યુશન બી બતાવે છે. તો એવી જ રીતે જે બીજી બાજુ છે, સિક્કાની બીજી બાજુ, તો ત્રીજા અને ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પરંતુ જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને તથા સૌ પ્રત્યે સંભાવ રાખીને. હવે આના સંદર્ભમાં આપણે જોઈએ કે 8 જે આપણે અષ્ટાંગ યોગ જાણ્યા હતા 6થા અધ્યાયમાં, એ ક્યાં છે 8 યોગ? આપણે કોણ કહેશે મને? યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધરણ, ધ્યાન ને સમાધિ. સમાધિ, બરાબર. એટલે કે પ્રત્યાહાર લેવલ સુધી આજની તારીખમાં ઘણા ખરા યોગા આપણે કહી શકીએ કે એક્સરસાઇઝના રૂપમાં આપણને શીખવાડવામાં આવે છે. પણ સાચું આપણે એની ડેફિનેશન અને પરિભાષા 6થા અધ્યાયમાં જાણ્યા હતા, એમાં ભગવાનની સાથે એકાકાર થવું, ભગવાનની સાથે આપણે એકરૂપ થવું, ભગવાનમાં વિલીન થવું, એ જે સાચું જે ધ્યાન છે એ આપણે
પ્રાણાયામ પછીના લેવલ એટલે કે પ્રત્યાહારથી શરૂ થાય છે. પ્રત્યાહાર એટલે કે બધી આપણી ઇન્દ્રિયોને ભૌતિક દુનિયાથી આપણા વશમાં રહી લેવી. પછી આવે છે ધરણ એટલે કે શોષણ થઈ જવું. શેમાં શોષણ થઈ જાવ તો કે ભગવાનની ભક્તિમાં શોષણ થઈ જવું. પછી આવે છે ધ્યાન એટલે કે આપણે ઓલમોસ્ટ એકાકાર રૂપમાં આપણે આગળ વધી ગયા. અને લાસ્ટમાં આવે છે સમાધિ, જેમાં આપણે ભગવાનની સાથે એકરૂપ થઈ જઈએ છીએ. તો આ બધી ચીજમાં જે સૌથી પહેલું જે છે શું ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણે મનને કંટ્રોલમાં રાખવું. મનને કંટ્રોલમાં રાખવું એટલે આપણે ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખવી. તો એ જ રીતે કહે છે કે જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને તથા સૌ પ્રત્યે સંભાવ રાખીને, સૌ પ્રત્યે એટલે કે શું, બધા જીવો પ્રત્યે, મનુષ્યમાં કોઈ ભેદભાવ ન જોવે અને એવી રીતે પ્રાણી ને પક્ષોમાં બી કોઈ ભેદભાવ ન જોવે. બધા જીવોમાં એક જ ચીજ જોવે કે પરમાત્માનો અંશ જે છે, આત્મા છે, એમાં રહેલો છે. એટલે કે આને કહેવાય સંભાવ રાખીને. પછી કે છે પરમ બ્રહ્મના નિરાકાર પાસામાં તે અવ્યક્તિની પૂર્ણ રીતે પૂજા કરે છે. તે એટલે કોણ તો કે ભાઈ જે લોકો નિરાકાર અને નિર્વિશેષ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે અને એમાં એકાકાર અને વિલીન થવાની કોશિશ કરે છે. એ રીતે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે નિરાકાર પાસામાં રહીને લોકો ધ્યાન ધરે છે કે જે ઇન્દ્રિય ભૂતિથી પર છે. હવે કોણ તો કે કોની ઉપાસના કરે છે, કોની સાધના કરે છે, એવી રીતે યોગ સાધનામાં બેસીને કોનું ચિંતન કરે છે, કોનામાં એનું ધ્યાન શોષાઈ જાય છે, કોના ઉપર એનું ધ્યાન લાગે છે તો કે ભાઈ જે ઇન્દ્રિય ભૂતિથી પર છે, સર્વવ્યાપી છે, બધી જગ્યાએ છવાયેલા છે, અચિંત્ય છે એટલે કે આપણા ચિંતનમાં સમાયેલા નથી, પરિવર્તનશીલ છે એટલે કે બદલાતા નથી, અચલ તથા સ્થિર છે. તેઓ સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. એટલે કે જેથી લઈને સ્થિર રહે છે ત્યાં સુધી ભગવાનના કેરેક્ટરિસ્ટિક્સ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. અને પછી તેઓ એટલે કે જે લોકો નિરાકાર અને નિર્વિશેષ રૂપમાં પરમાત્માની પ્રાપ્તિ માટે લાગી જાય છે, સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને એ લોકો પણ બધાનું કલ્યાણ કરતા હોય છે, અંતે મને પ્રાપ્ત કરે છે. એટલે કે તમે અહીંયા જોઈ શકો છો કે બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણે શું કીધું કે વધારે સિદ્ધ કોણ છે તો કે જે મારા સાકાર રૂપમાં ભક્તિ કરે છે. પણ જે નિરાકાર રૂપમાં ભક્તિ કરે છે એ લોકો પણ ભગવાનને તો પ્રાપ્ત કરે જ છે. એટલે કે એક રીતે જો જોવા જઈએ આપણે તો ઓલમોસ્ટ બંનેનું એન્ડ રિઝલ્ટ શું છે, એક જ છે. પણ હવે આ જે ત્રીજા અને ચોથા શ્લોકમાં જે ભગવાન શ્રી કૃષ્ણ આખું જે ધ્યાન યોગને આપણને સમજાવી, જે લોકો નિરાકાર અને નિર્વિશેષ રૂપમાં પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, એ રસ્તો બહુ કઠિન છે, બહુ અઘરો છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ પછી કહે છે 5મા શ્લોકમાં, જે મનુષ્યના મન પરમેશ્વરના અવ્યક્ત નિર્વિશેષ પાસા પ્રત્યે આસક્ત હોય છે તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. એનું કારણ બી બતાવે છે. શું કામે તો કે દેહધારી જીવોમાં માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી હંમેશા દુષ્કર હોય છે. એટલે કે જ્યાં સુધી આપણું આ શરીર છે ને ત્યાં સુધી એ આપણે નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવું બહુ જ અઘરું છે. આપણે શરીરની ઘણી બધી આપણી જરૂરિયાતો હોય છે અને એ જરૂરિયાત માટે આપણે આવી રીતે આપણે કર્મમાં બધામાં પ્રવૃત્ત થવું પડે છે. અને એવી રીતે માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે દેહધારીઓ માટે, એટલે કે જ્યાં સુધી આ શરીર છે ત્યાં સુધી આવી રીતે નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં આપણે ભગવાનને પ્રાપ્તિ બહુ કઠિન છે. એટલે કે બંને ચીજ સમજાવે છે. એમાં સિદ્ધ કોણ છે એ પહેલા કીધું, પછી જે નિરાકાર રૂપમાં કરે છે એ લોકોને પણ પ્રાપ્તિ થાય છે, પણ એ લોકો માટે પ્રગતિ કરવાનું બહુ કષ્ટદાયક હોય છે. હવે આના સંદર્ભમાં એક આપણે દાખલો લઈએ. માની લો આપણે કોઈક જગ્યાએ આપણને પહોંચવું હોય તો હવે આપણે શું છે, આપણે સિટીની અંદરમાંથી ગલી કૂચીમાંથી પણ આપણે નીકળીને એ જગ્યાએ પહોંચી શકીએ. અને જો આપણને કોઈ જગ્યાએથી આપણને હાઈવે વાળો રસ્તો મળે તો આપણે હંમેશા એ જ ગોતીએ કે નહીં? આપણે ગલી કૂચીમાંથી એમાંથી નીકળીએ ત્યારે કેટલી બધી તકલીફ પડે આપણને, કેટલી બધી સિગ્નલોમાં આપણે રોકાવું પડે, કેટલા બધા ટ્રાફિકમાં આપણને અવરોધ આવે, કેટલી બધી વાર લાગે આપણને. એટલે કે આવી જ રીતે નિરાકાર અને નિર્વિશેષ રૂપમાં છે ને વાર તો લાગી શકે, પણ ઘણી વાર એમાંથી લોકો વિચલિત બી થાય છે. જે આપણે દાખલા પણ અનેક જગ્યાએ જોયેલા છે કે આવી રીતે સાધના અને ભગવાનની તપસ્યામાં એ લોકો પ્રવૃત્ત થાય છે પણ પછી એમાંથી વિચલિત થઈ જાય છે. ઘણી વાર તમે જોજો એ જગ્યાએ પહોંચતા પહેલા આપણને એટલું મોડું થઈ જાય કે આવી જગ્યાએ પહોંચીને આપણને ફાયદો જ ન લાગે. માની લો આપણે 7 વાગે પહોંચવું હોય, આપણે એ પ્રમાણે ગણતરી કરીને બી નીકળ્યા હોય 6 સવા છે, પણ રસ્તો એટલો જામ હોય, ટ્રાફિક એટલો નડે કે ભાઈ આપણે ત્યાંથી હવે માંડી વાળીએ કે ચાલો હવે 7 વાગે પહોંચવું તો ત્યાં જઈને મોડા પહોંચશું તો બધું તો પૂરું થઈ ગયું હશે, જઈને બી ફાયદો શું આપણે. એટલે કે આપણે શું હાઈવે વાળો રસ્તો ગોતીએ કે ભાઈ ચાલો આરામથી આપણે સરસ રીતે નીકળશું તો આપણે પહોંચી જશું, ઉલટાના વહેલા જ પહોંચશું આપણે. એટલે કે આ રીતે આપણે સમજી શકીએ છીએ કે નિરાકાર અને નિર્વિશેષ રૂપમાં
આપણે ભગવાનને પ્રાપ્ત કરવા માટે બહુ પ્રગતિ કરવામાં બહુ અવરોધ આવે છે અને બહુ કષ્ટપ્રદ છે અને બહુ ડિફિકલ્ટ છે આપણે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ બંને બાજુ સમજાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 6ઠ્ઠા અને 7મા શ્લોકમાં ફરીથી પાછા જે લોકો ભગવાનના ભક્ત છે એના ઉપર આવે છે, એટલે કે છે પરંતુ જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને, એટલે કે નિષ્કામ ભાવે કર્મ કરે છે તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી, મારી સેવામાં લાગેલા રહી. ભગવાન કર્મ બી કરે છે, કર્મ છોડતા નથી, નિષ્કામ ભાવે કર્મ કરે છે. નિષ્કામ ભાવ કર્મ કરવાનો પેલું કેરેક્ટરિસ્ટિક શું, તો કે ભાઈ ફળની આશા નહીં રાખવાની અને ડેફિનેટલી જે કાંઈ પણ ફળ મળે ભગવાનને આપણે અર્પિત કરી દેવાનું. એ થઈ ગયો આપણો નિષ્કામ કર્મયોગ. સાથે સાથે ભગવાનની ભક્તિ કરવાની, ભગવાનની સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે, કન્ટિન્યુઅસલી ભગવાનનું ચિંતન કરે, સ્મરણ કરે. તેમના માટે હે પાર્થ, હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. એટલે કે ઇમિડિયેટ આપણને આમાં રિઝલ્ટ મળે છે. જેમ આપણે બોલે ને ફ્લાયઓવર વાળો રસ્તો પકડ્યો હોય આપણે, તો કેવા સરળ થઈને આરામથી ફટફટાટ પહોંચી જઈએ. ઇવન આપણે 7 વાગે પહોંચવું હોય ને 6:30 બી નીકળીએ ને તોય ક્યારેક આપણે 6:45 પહોંચી જઈએ. અને ઓલામાં આપણે 6 વાગે બી નીકળીએ તોય કદાચ આપણે 7 વાગે પહોંચીએ કે ન પહોંચીએ પણ ડાઉટફુલ છે આપણે. તો એવી જ રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને એશ્યોરન્સ આપે છે કે ભાઈ જન્મ મરણના સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ તો આપણો હાથ ઝીલીને ઉભા જ છે, આપણો હાથ ઝીલવા હંમેશા રેડી છે. આપણે હાથ લંબાવવાના છે એમની તરફ, એમને માટે ભક્તિ કરવાની છે, એમને પૂજવાના છે. તો એ આપણને હંમેશા આપણને મદદ કરવા માટે, આપણને આ ભૌતિક દુનિયાના ભવસાગરમાંથી અને જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાંથી ઉપાડવા અને પાર કરવા આપણા હંમેશા હાથ ઝીલવા ઉભા જ છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધી બાજુ આપણને સમજાવે છે કે ભગવાનની જો આપણે ભક્તિમાં પ્રવૃત્ત થઈએ તો ભગવાનને આપણે મેળવવા સહજ થઈ જાય છે અને ભગવાન પણ આપણને એ રીતે આપણો પોતાનો હાથ લંબાવે છે અને આપણને ઉચકી દે છે. હવે આ બધું સમજાવ્યા પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આવશે. એટલે કે અત્યાર સુધી ભગવાન શ્રી કૃષ્ણ જે અર્જુનનો પ્રશ્ન હતો એના સંદર્ભમાં બધા રૂપો આપ્યા, જવાબો આપ્યા કે કયો સિદ્ધ છે, બીજાને શું તકલીફ થાય છે અને જે લોકો આવી ભક્તિમાં પરોવાયેલા રહે છે એના માટે હું કેવી રીતે એમને મદદગાર થાઉં છું, એ બધી ચીજ આપણને અહીંયા સમજાવી. હવે ભગવાન શ્રી કૃષ્ણ એ અનન્ય ભક્તિના, એટલે કે ભક્તિના અલગ અલગ 6 લેવલ આપણને શરૂ કહેશે અને જે સૌથી પહેલું એટલે કે ટોપમોસ્ટ લેવલ છે ત્યાંથી ભગવાન શ્રી કૃષ્ણ શરૂ કરશે. તો પહેલું જે લેવલ છે અહીંયા તમે જોઈ શકો છો, નંબર 1 કરીને અનન્ય ભક્તિ લખેલી છે. તો અનન્ય ભક્તિ એટલે કે એક્સક્લુઝિવ ભક્તિ, આપણે ખાલી અને ફક્ત ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ આપણે. એના માટે ભગવાન શ્રી કૃષ્ણ 8મા શ્લોકમાં કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં તારા ચિત્તને સ્થિર કર. સૌથી પહેલા તો ભગવાનમાં આપણે મન લગાડવાનું છે અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. બધી રીતે આપણે ભગવાનમાં મન પરોવવાનું છે, આપણી બુદ્ધિમાં પરોવવાની છે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ એમાં સંદેહ નથી. એટલે કે આજના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એશ્યોરન્સ આપે છે, ગેરંટી આપે છે, જો આવી રીતે એકદમ શુદ્ધતાથી આપણે ભગવાનની ભક્તિ કરતા હશું તો આપણે ભગવાનની સાથે આપણે નિવાસ કરી શકશું, ભગવાનના ધામમાં પહોંચશું, ગોલક ધામમાં પહોંચશું, કૃષ્ણ લોકમાં પહોંચશું અને એમની સાથે ભગવાનનો આપણને સહવાસ મળશે. આ જેમ આપણે બધા ભગવાનના જે ગોવાળિયા મિત્રો હતા, ભગવાનના આપણે જે બધી ગોપીઓ હતી, ભગવાનના માતા પિતા હતા વસુદેવજી અને દેવકી માતા, નંદ મહારાજ અને આપણે યશોદા મૈયા, રાધા રાની, આ બધા આપણે કહી શકીએ કે અનન્ય ભક્તિ પામેલા હતા. અને એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો રસાલો રહીની સાથે અહીંયા આવે છે અને પછી જયારે પોતાની લીલા સમેટે છે ત્યારે પોતાની સાથે પોતાના ઘરમાં લઈ જાય છે આપણે. એટલે કે આમ સમજી શકીએ જો આવી અનન્ય ભક્તિમાં આપણે પ્રવૃત્ત થયેલા હોઈએ તો આપણને ભગવાનની સાથે રહેવાનો, એમના સાનિધ્યમાં રહેવાનો આપણને મોકો મળી શકે છે. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારામાં નિવાસ કરીશ એમાં સંદેહ નથી. હવે આ જો ન થતું હોય તો શું કરવાનું? અને જેમ આપણે બધા અનન્ય ભક્તિ માટે પ્રયાસ કરીએ, પણ જેમ દીપ્તિ માતાએ કીધું ને કે અનન્ય ભક્તિ પ્રાપ્ત કરવી બહુ ડિફિકલ્ટ હોય છે અને એમના સંદર્ભમાં જેમના ઘણા બધા એવા પ્રશ્ન બી હોય છે. આપણે બહુ પ્રયાસ કરીએ છીએ પણ શું છે, જેમ એના માટે પણ આપણને શું છે, જ્યાં સુધી મન છે, શરીર છે અને ભૌતિક દુનિયા અને સંસારમાં આપણે લાગેલા છીએ ત્યાં સુધી અનન્ય ભક્તિ પ્રાપ્ત કરવી પણ છે અને બહુ જ ડિફિકલ્ટ છે. તો હવે શું ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એનો બીજો ઉપાય, એટલે કે એક પગથિયું હવે ભગવાન શ્રી કૃષ્ણ નીચે ઉતરે છે. તો બીજામાં કહે છે કે સાધના ભક્તિ, તમે અહીંયા જોઈ શકો છો. એટલે કે હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ન શકે તો, એટલે કે એવી રીતે અનન્ય ભક્તિ ન કરી શકે તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર. એટલે કે આમાં વિધિ વિધાનોનું પાલન શું, આપણે
જેમ કે સવારના પોરમાં આપણે માની લો વહેલા ઉઠી જઈએ, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જઈએ, જે માળાની સંખ્યાનો આપણે નિયમ લીધેલો એ માળાની સંખ્યા આપણે કરી લઈએ, પછી આપણે સરસ મજાના પવિત્ર ને બધું થઈને આપણે ભગવાન માટે વાનગીઓ બનાવીએ અને ભોગ બનાવીએ અને ભોગ પછી આપણે ભગવાનને ધરીએ. પછી આપણે શું છે ભગવાનના કીર્તન કરીએ. ભગવાનના આપણે જેમ કે 8 પ્રકારના આપણે હવેલીમાં કે મંદિરમાં બધા દર્શન થતા હોય છે, મંગળાથી લઈને આપણે શયન આરતી સુધી. તો 8 પ્રકારના આપણે દર્શન કરીએ. આપણા બધા પ્રવચન સાંભળવાનો મોકો મળે તો આપણે પ્રવચન સાંભળીએ. કે આપણે જેમ કે વાર તહેવાર આવે તો આપણે એના બધા સેલિબ્રેટ કરીએ, ઉત્સવ ઉજવીએ. આપણે અમુક દિવસે આપણે ઉપવાસ રાખીએ. આ બધું જે શું છે વિધિ વિધાનોનું પાલન આવી જાય છે. આપણી ફૂડિંગ હેબિટ ચેન્જ કરીએ. આપણે થોડું ઘણું જે ખાવાનું હોય આપણે છોડી દઈએ. આપણે આ બધું ચીજના વિધિ વિધાનોના પાલનમાં આવી જાય છે. એટલે કે માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જો તું અવિચળ ભાવે ભક્તિમાં સ્થિર ન થઈ શકતો તો વિધિ વિધાનોનું પાલન કર. એટલે કે પહેલામાં એન્ડ રિઝલ્ટ ભગવાને શું કીધું કે ભાઈ મારી સાથે મારામાં નિવાસ કરીશ તું. હવે અહીંયા એન્ડ રિઝલ્ટ શું બતાવે છે ભગવાન શ્રી કૃષ્ણ? મને પામવાની ઈચ્છાને વિકસિત કરીશ. એટલે કે આવી રીતે આપણે જેમાં પ્રસાદ બી લેવાનો આવી જાય, પ્રસાદ ગ્રહણ કરવાનો, આ બધી ચીજોનું આપણે જો ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ ને, જેમ આપણે ગઈકાલે આપણે દીપ્તિ માતા જે પ્રશ્ન પૂછ્યો એના સંદર્ભમાં આપણે જવાબ આપ્યો હતો કે 4 કુમારોને સુગંધ દ્વારા ભગવાનની ભક્તિમાં લાગી ગયા. તો ઘણા લોકો તમે જોજો આજે મંદિરમાં આપણે જાતા હોઈએ તો એ લોકો શું પ્રસાદિયા ભગત આપણે કહીએ કે ભાઈ ત્યાંનો પ્રસાદ ને બધું એને બહુ ભાવતું હોય, એને બહુ ગમતું હોય. પણ ચાલો એ ભાવે બી જાય તો છે મંદિરમાં, પણ આસ્તે આસ્તે પછી છે ને એ પણ એ ભક્તિમાં પરોવાઈ જાય. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મને પામવાની ઈચ્છાને વિકસિત કર. ઘણા લોકો એવા હોય, પર્ટિક્યુલર તમે જોજો નાનપણમાં જે બાળકો લોકો હોય એ લોકોની મમ્મીની સાથે મંદિરમાં જતા હોય. જેમ આજે સવારે અક્ષય પ્રભુજીએ કીધું ને આપણને કે સવારથી મને પ્રવચન સંભળાવતા, કેવી રીતે ભક્તિ કરવી બધું સમજાવતા મારા માતાજી, અને એવી રીતે હું આજે ભક્તિમાં પરોવાયેલો છું. તો એ પણ એક આપણે સરસ રીતે કહી શકીએ ને કે આપણી ઈચ્છા આસ્તે આસ્તે વિકસિત થાય કે ચાલો મંદિરે જઈએ મમ્મીની સાથે, ત્યાં જઈને આપણે પ્રસાદ ગ્રહણ કરીએ, બધા ભક્તોને મળીએ, કોઈ ત્યાંનું પ્રવચન થતું હોય તો બધું સાંભળીએ. એટલે કે એવી રીતે આપણી ઈચ્છા બી આગળ વધે. આજે જેમ કે અક્ષય પ્રભુજીએ કીધું કે 26-27 વર્ષની ઉંમરમાં પણ કેવી સરસ ભક્તિમાં પ્રવૃત્ત થયેલા છે. નહીં તો આજની આ એજમાં અને પણ આજના જે સમય ચાલે છે એમાં આ ભક્તિ પામવી બહુ જ કઠિન છે. આપણે આજની તો કે ને કે 26-27 વર્ષની ઉંમર કાંઈ ન કહેવાય. હજી તો ભણી ગણીને નીકળ્યા હોય અને 12માં બી આપણે કેટલા ભૌતિક દુનિયાના બધા આકર્ષણો હોય આપણે, તેમ છતાં પણ આવી ભક્તિ પ્રાપ્ત કરવી એ પણ બહુ દુર્લભ છે. આપણે એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મને પામવાની ઈચ્છા વિકસિત કર. પછી હવે 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હજી એક પગથિયું હવે નીચે આવે છે, એટલે કે નિષ્કામ કર્મયોગ કહે છે. એટલે કે શું? જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કરી ન શકે તો. ઘણા લોકો કે 8 ટાઈમ દર્શન કરવા જવું મારા માટે તો પોસિબલ નથી. સવારે વહેલું ઉઠીને મંગળાના દર્શન કરવા જવું પોસિબલ નથી. બપોરે તમારો જમવાનો ટાઈમ હોય ત્યારે દર્શન કરવા કેવી રીતે જાવ? જમીને મને થોડોક તો આરામ કરવા જોવે તો એમાં દર્શન કરવા કેવી રીતે જાવ? પછી સાંજનું હોય, અચ્છા સાંજના થોડોક કદાચ ટાઈમ નીકળી શકે, ઠીક છે સાંજના દર્શન કરતો આવીશ. એટલે કે માની લે આ બધું બી ન થતું હોય, દર્શન કરવાનો ટાઈમ ન મળતો હોય તો ભગવાનને ભોગ બનાવવાનો ને ધરવાનો ને બધાનો તો સમય ક્યારે મળતો હોય ખબર જ ન હોય. એટલે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જો તું ભક્તિ યોગના વિધિ વિધાનનું પાલન કરી ના શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર. કારણ કે મારા માટે કર્મ કરવાથી તું પણ પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. એટલે કે તમે જોજો અહીંયા પહેલું જે અનન્ય ભક્તિનું જે રિઝલ્ટ છે, મારી સાથે નિવાસ કરીશ. અને આમાં પણ એન્ડ રિઝલ્ટ ભગવાન શ્રી કૃષ્ણ ઓલમોસ્ટ સેમ બતાવે છે. એટલે કે તું પણ પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરવી એટલે કે શું? ભગવાનને પ્રાપ્ત કરવા, ભગવાનના ધામમાં જવું, ગોલક ધામમાં જવું. એટલે કે આ રીતે પહેલી અનન્ય ભક્તિ અને ત્રીજું નિષ્કામ કર્મયોગમાં એન્ડ રિઝલ્ટ ઓલમોસ્ટ સેમ થઈ જાય છે. આપણે હવે તમે કહેશો કે આપણે શું કરવું? કૃષ્ણ ભગવાન માટે કર્મ કેવી રીતે કરવું? આપણે કે એના સંદર્ભમાં એક આપણે દાખલો લઈએ. માની લો એક જગ્યાએ આપણે રસ્તો બંધાવવાનું કામકાજ ચાલે છે અને ઘણા બધા મજદૂર લોકો એમાં કામ કરે છે. આપણે અને બધાને મહેનતાણું કામ કરે છે, મહેનતનું કામ છે અને સાંજના બધાને મજદૂરી મળવાની છે. અને મોરલેસ બધા એક સરખું જ કામ કરે છે. માની લો પથરા ભાંગે છે, ભેગા કરીને પાછી બીજી જગ્યાએ રાખે છે. પણ બધાનો દ્રષ્ટિકોણ અલગ અલગ કેવી રીતે છે એ આપણે સમજીએ. માની લો પહેલા મજદૂરને જઈને પૂછે છે કે ભાઈ તમે શું કામ કરો છો? તો કે ભાઈ હું આ પથરાને બધું તોડું છું, એ પછી ભેગા કરીને મારે વાં રાખવાના છે. પછી કે છે આ કામ શું કામ કરીશ તું? તો કે ભાઈ આ કામ જો આખો દિવસ મજૂરી કરીશ
તો મને સાંજનાનું મહેનતાણું મળશે અને એ મહેનતાણાથી હું મારા ઘરમાં જે પરિવાર જે છે એનું ભરણ પોષણ કરીશ. એટલે કે એનો એ ભાવ થયો. હવે બીજો માણસ છે, એને પૂછે છે કે તું શું કામ કરસ? શું કામ કરસ? એ જ કામ કરે છે. તો કે તું શું કામ કરસ? તો કે ભાઈ આ અત્યારે જે રસ્તો બની રહ્યો છે ને, એ રસ્તો છે ને ચોવડો બનશે અને ઓર સરસ મોટો રસ્તો બનશે, જેથી કરીને માલગાડીઓ આ તે વાહન વ્યવહાર ને બધાને આવવા જવામાં અને માણસોને પણ સાઈડમાં ફૂટપાથ ને બધું બનશે, એમાં આવવા જવામાં બહુ સારું લાગશે. એટલે કે સરસ રીતે બધું બનશે. હવે ત્રીજો માણસ છે ને, ત્રીજો મજદૂર છે, એને પૂછે છે કે તું શું કામ કરીશ? તો એ શું કહે છે, ઓલું તમને દૂરમાં એક મંદિર દેખાય છે, એ મંદિર પાસે જવાનો છે ને અત્યારે કાચો રસ્તો છે, એટલે કે બધા માણસો ત્યાં જઈ નથી શકતા, વાહન ગાડીઓ ત્યાં જઈ નથી શકતી, એટલા માટે આ રસ્તાનું નિર્માણ થાય છે. અને આ રસ્તાનું નિર્માણ જયારે મંદિર સુધી થઈ જશે ત્યારે બધા લોકો ત્યાં દર્શન કરવા જઈ શકશે. એ લોકો ત્યાં પોતાની ગાડીઓ લઈને જશે, પાર્કિંગ કરશે અને સાથે સાથે ત્યાં બધી ઘણી બધી રસ્તામાં બધી દુકાનો બંધાશે. એ લોકો બધા જે દર્શનાર્થી આવશે બધાની સેવા કરશે, ફળ ફૂલ થશે, એ લોકોનો પણ વેપાર વધશે. આવી રીતે કેટલું બધું સરસ રીતે વર્ણન કરે છે. તો હવે જુઓ, આમાં ત્રણેય જણા કામ તો એક જ કરે છે, ત્રણેય જણાને સેમ મજદૂરી છે, ત્રણેય જણાને સેમ મહેનતાણું મળવાનું છે, પણ ત્રણેયના ભાવ કેવા છે? તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે, તે મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર. એટલે આપણે પણ કર્મ એ જ કરવાનું છે આપણે, પણ એને કૃષ્ણભાઈ ભાવના યુક્ત થઈને આપણે એ કર્મ કરવાનું છે. અને સાથે સાથે આપણે ફળની આશા બી છોડી દેવાની છે. તો એ આપણો થઈ ગયો નિષ્કામ કર્મયોગ, જે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા લેવલમાં બતાવે છે. અને એ એવા જો નિષ્કામ કર્મયોગ આપણે કેળવતા જઈએ તો એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, તું પણ પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. એટલે કે આવી રીતે જો આપણો નિષ્કામ કર્મયોગ કરીએ અને સાથે સાથે જેટલી બી થતી એટલે આપણે ભક્તિને આપણે આવરી લઈએ આપણી સાથે, કર્મની સાથે, આપણું જીવન કેટલું સરસ, સિમ્પલ, સાદું અને એકદમ શાંતિ અને આનંદ વાળું બની જાય આપણને. તો આજ ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા લેવલમાં કહે છે. હવે માની લ્યો આ બી ન થતું હોય તો, કારણ કે આજની તારીખમાં આપણે જોઈએ છીએ કે બધા લોકો સકામ કર્મમાં પ્રવૃત્ત થયેલા, આ ચીજ મેળવી લો, આ જગ્યાએ જઈ જાઓ, આ વ્યક્તિને મેળવી લો, એવી રીતે. તો ચોથા લેવલમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એટલે કે સકામ કર્મ, એટલે કે શું? એ કર્મ કરે છે પણ એ કંઈક ને કંઈક ઈચ્છા માટે કરે છે. જેમ કે પેલા મજદૂરે શું કીધું, મને મજૂરી મળશે ને એનાથી મારા પરિવારનું ભરણ પોષણ કરીશ. બીજા મજદૂરને શું છે, તો કે ભાઈ રસ્તો ને બધું બની જશે, એટલે કે ભૌતિક લેવલ સુધી જ હજી વિચારે છે, આધ્યાત્મિક લેવલ સુધી વિચારતો નથી કે રસ્તો ને બધું મળશે, ગાડી ને બધું લેશે માણસો અને તે આવડ જવર કરશે. એટલે કે ત્યાં સુધી જ એ લોકોની લિમિટેડ વિચાર, એટલે કે સકામ કર્મ કરે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ આ લેવલમાં કહે છે, પરંતુ જો તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવા અસમર્થ હોય, એટલે કે આ ભાવના એટલે કઈ, તો કે કૃષ્ણયુક્ત ભાવના, કૃષ્ણ ભાવના બધા આપણા કર્મમાં લાવવાની છે. અને એવી જો ભાવના આપણે ન લાવી શકીએ, એમાં અસમર્થ થઈએ, આપણે લાયકાત ન મેળવી શકીએ, તો તું પોતાના સર્વ કર્મોના ફળોનો ત્યાગ કરી કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. એટલે કે શું, જે આપણે સકામ કર્મીઓનો મતલબ શું, બે ફળ ભોગવવું છે આપણને. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એટલીસ્ટ તું ફળનો તો ત્યાગ કર. ચાલો તે ફળ મેળવવાની ઈચ્છાથી કર્મ પર આરંભ છે, બરાબર છે, તારી પ્રમાણે ફળ બી મેળવું, તો એ ફળનું થોડું ઘણું ત્યાગ કરવાનું અથવા એને અર્પિત કરવાનું, ભગવાનને સમર્પિત કરવાનો થોડો ભાવ તો કેળવ. અને સાથે સાથે શું, આત્મસ્થિત થવાનું, એટલે કે આવું બધું આધ્યાત્મિક જ્ઞાન મેળવવાનું આસ્તે આસ્તે કોશિશ કર. આમાં ભગવાન શ્રી કૃષ્ણ કોઈ પરિણામ નથી બતાવતા, કોઈ રિઝલ્ટ નથી કહેતા કે આને શું મળશે, પણ એને પ્રયત્ન કરવાનું કહે છે કે કદાચ જો આ પ્રયત્ન કરે અને કદાચ એ નિષ્કામ કર્મયોગ તરફ આગળ વધે, નિષ્કામ કર્મયોગમાંથી પછી સાધના ભક્તિમાં આગળ વધે, સાધના ભક્તિમાંથી કદાચ અનન્ય ભક્તિ તરફ આગળ વધી શકે. એટલા માટે આ ચોથા લેવલમાં ભગવાન શ્રી કૃષ્ણ કોઈ જાતનું કોઈ પરિણામ અથવા એનું શું રિઝલ્ટ આવશે એ બતાવતા નથી અહીંયા. પછી હવે આ બી ન થતું હોય તો, કારણ કે આજની તારીખમાં ઘણા લોકો પોતાના ફળનો બી ત્યાગ નથી કરી શકતા, તો પાંચમું લેવલ એટલે કે ઓર એક પગથિયું ભગવાન શ્રી કૃષ્ણ હવે નીચે આવે છે. તો પાંચમું લેવલ એટલે કે ધ્યાન, અને છઠ્ઠું લેવલ એટલે કે જ્ઞાન. તો આમાં કહે છે કે જો તું આ પ્રક્રિયા અપનાવી ન શકે, એટલે કે કર્મ ફળનો બી જો તું ત્યાગ ન કરી શકે, તો જ્ઞાનો પર્જનમાં પરોવાઈ જા. એટલે કે જ્ઞાનો પર્જનમાં પરોવાઈ જશે, એટલે કે ભાઈ આપણા જે બધા શાસ્ત્રો જે છે, જેમાં ભગવદ્ ગીતા, ભાગવતમનો આપણે શ્રેષ્ઠ શાસ્ત્ર કહી શકીએ, એવી રીતે વેદો, ઉપનિષદ ને બધા બી આપણા શાસ્ત્રમાં જ આવે છે, એમાંથી જ્ઞાન મેળવવાનું કોશિશ કર. પણ શું કે છે, જો કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે. એટલે કે આ જ્ઞાન મેળવીને પણ શું કરશે માણસ? નોલેજ નોટ યુઝડ ઇઝ અ ગાર્બેજ.
આજે આપણે જ્ઞાન ભેગું કરીને આપણા માઇન્ડમાં શું આપણે ડસ્ટબિનની જેમ ભરીને રાખવાનું છે ને, એને જો આપણે એપ્લાય ન કરીએ તો શું કામનું? આજે માની લો કોઈ સર્જન બની ગયો હોય અને સર્જન કે હવે ઓપરેશન નહીં કરું, ઓપરેશન કરતા મને ડર લાગે છે, મારો હાથ નહીં ચાલે, તો એ જ્ઞાન મેળવેલું એને શું કામનું? ડસ્ટબિનમાં જ ગયું ને જ્ઞાન તો. એટલે કે નોલેજ નોટ યુઝડ ઇઝ અ ગાર્બેજ. તો એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જો કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ, એટલે કે ધ્યાન યોગને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ નિરૂપણ કરે છે. અને ધ્યાનથી પણ કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે, એટલે કે કર્મફળ જો આપણે છોડીએ તો સૌ જ સારું છે. એટલે કે નિષ્કામ કર્મ તરફ જો આપણે આગળ વધીએ, કારણ કે આ કળિયુગમાં આપણે કર્મ તો કરવાનું જ છે, અને નિષ્કામ કર્મ બી જો આપણે કરશું ને તેમાં પણ આપણને એ રિઝલ્ટ મળવાનું છે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે મને પ્રાપ્ત કરી શકીશ. કારણ કે આવા ત્યાગ એટલે કે કર્મફળનો જો આપણે ત્યાગ કરીએ તો મનુષ્ય મનની શાંતિ પામી શકે છે. કારણ કે જો કર્મફળનો ત્યાગ કરેલો હોય ને તો મનુષ્યને એટલા માટે શાંતિ મળે કે ભાઈ ચાલો જે મેળવું ને બધું બરાબર છે, જે મેળવું ભગવાનની કૃપા થકી મેળવું, જે મેળવું ભગવાનને અર્પિત કરો, જે મેળવું ભગવાનને સમર્પિત કરો. એટલે કે ફળનો ત્યાગ નથી કરતા, ફળ મેળવવાની ઈચ્છાનો ત્યાગ નથી કરતા, પણ જે ફળ મળે છે ને એ તો આસ્તે આસ્તે ત્યાગ કરે છે, ભગવાનને સમર્પિત ભાવ તો કેળવે છે. અને આવી રીતે મન એનું સંતોષ થાય છે, અને જ્યારે મનનો સંતોષ થાય છે ત્યારે શાંતિ આપણને મળે છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 5મું અને 6ઠું લેવલ અહીંયા ધ્યાન અને જ્ઞાન તરીકે વર્ણવે છે. હવે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે 6 લેવલ બતાવ્યા એને એક આપણે ટેબ્યુલર ફોર્મમાં બી જોઈ લઈએ. સૌ પ્રથમ ડેફિનેટલી અનન્ય ભક્તિ આવે છે આપણે, પછી આવે છે સાધના ભક્તિ, સાધના ભક્તિ પછી નિષ્કામ કર્મયોગ. અને આપણે જો અત્યારે ભગવાનની સરસ ભક્તિમાં પ્રવૃત્ત થવું હોય ને તો એટલીસ્ટ આપણે છે ને આ 3જા લેવલની તો આપણે છે ને એમાં પ્રવૃત્ત થવું જ જોઈએ. માનું છું કે અનન્ય ભક્તિ આપણને બહુ ડિફિકલ્ટ છે, સાધના ભક્તિ બી આપણે થોડા આપણે એમાં આગળ વધી શકશું, બધા નીતિ નિયમોનું આપણે આચરણ કરી શકશું, કારણ કે ઘણા નીતિ નિયમો એવા હોય છે એનું આપણે પ્રેક્ટિકલી અત્યારે હજી એપ્લાય ન કરી શકતા હોઈએ. પણ શું નિષ્કામ કર્મયોગ આપણે કરશું ને તો ડેફિનેટલી આસ્તે આસ્તે આપણી ભક્તિનો પ્રગતિ થશે અને ભગવાન આપણો હાથ ઝીલશે અને આપણને મદદરૂપ થશે. અને જો સકામ કર્મ ધ્યાન અને જ્ઞાનમાં આપણે કહી શકીએ કે ભાઈ આપણે ઓછા પ્રવૃત્ત થવું જોઈએ અને ટ્રાય કરવું જોઈએ કે ટોપ 3માં આપણે આવી શકીએ. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા ભક્તિના આપણને 6 લેવલ બતાવે છે, અને 6 લેવલ દ્વારા આપણને શું શું પરિણામ મળશે એ પણ અહીંયા આપણને બતાવે છે. એમાં શું છે મહત્વનું કે ભાઈ પહેલા લેવલમાં અને 3જા લેવલમાં ઓલમોસ્ટ પરિણામ આપણને સેમ મળે છે, તો એટલીસ્ટ 3જા લેવલમાં તો આપણે પહોંચવાની કોશિશ કરીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભક્તના ગુણ વિશે બતાવશે. તો 13મા શ્લોકથી લઈને 20મા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ ટોટલ 29 ગુણ બતાવે છે આપણને કે આ ભક્તમાં જો ગુણ હોય તો મને પ્રિય છે, મને બહુ ગમે છે, મને બહુ વહાલો છે. તો 13મા અને 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી. આપણે જોઈ લીધું કે ભગવાન શ્રી કૃષ્ણ 7મા અધ્યાય અને 8મા અધ્યાયમાં શું કહે છે અર્જુનને કે તું મારો દ્વેષ કરતો નથી એટલે હું તને આ પરમ જ્ઞાન આપું છું. તો ડેફિનેટલી આપણે કોઈનો દ્વેષ નથી કરવાનું. ત્યારે જ આપણે શું સમજ્યા કે ભાઈ આપણા દુઃખે જેટલા આપણે દુઃખી નથી એટલા આપણે બાજુવાળાના સુખે આપણે દુઃખી હોઈએ છીએ આપણે. એટલે કે જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી, અને કલયુગનો મોટા મોટો દોષ બી છે આપણે, પરંતુ જીવ માત્રનો દયાળુ મિત્ર હોય છે. એટલે કે શું બધા પ્રત્યે દયાળુ રાખે, એટલે કે કાઇન્ડનેસ. જે પોતાને સ્વામી માનતો નથી તથા મિથ્યા અહંકારથી રહિત છે. હવે આમાં જોજો તમે ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ ગુણ બતાવે છે. હવે એ ગુણ છે ને આપણે એકબીજાને આપણે કહી શકીએ કે ભાઈ કોન્ટ્રાડિક્ટરી છે. એટલે કે જો એક ગુણ આપણે છોડીએ તો બીજો ગુણ આપણામાં ઓટોમેટિકલી છે ને આવી જાય. આજે આપણે જેમ કે માની લો કોઈનો દ્વેષ કરવાનું ઘણી વાર શું છે કે ભાઈ આપણામાંથી ચીજો હટાવી છે ને બહુ મુશ્કેલ હોય છે. જેમ કે શું છે પાણીનો ગ્લાસ હોય, અડધો ભરેલો હોય અને અડધો પાણી હોય, એમાં તો શું એમાં અડધો જે હવાથી ભરેલો છે એ હવાને હટાવવી મુશ્કેલ છે, પણ એ જ અડધા ગ્લાસમાં અડધું હજી પાણી નાખી દો તો હવા ઓટોમેટિક હટી જાય. એવી રીતે આપણી અંદર કોઈક એવા નેગેટિવ ગુણ હોય ને એને હટાવવા આપણે ગમે તેટલું કોશિશ કરીએ ને બહુ આપણને ડિફિકલ્ટ લાગે, પણ એનું જે ઓપોઝિટ શું છે સારા ગુણનો આપણે નિરૂપણ કરી દઈએ તો ઓપોઝિટ અથવા નેગેટિવ ગુણ જે છે ઓટોમેટિકલી હટી જાય. હવે જેમ કે જો આપણે દયાળુ થઈ જઈએ તો દ્વેષ કરવાનો પછી કોઈ ભાવ જ ન આવે. આપણે શું કામે કોઈની ઈર્ષા કરીએ, બસ બધા પ્રત્યે આપણે દયાળુ જ રહીએ. તો એવી જ રીતે શું પોતાને સ્વામી માનતો નથી તો ત્યાં મિથ્યા અહંકારથી રહી છે. હવે આપણને અહંકાર ક્યાંથી જન્મે છે તો કે સ્વામિત્વ ભાવમાંથી જ આપણને અહંકાર જન્મે છે. આપણે જો સ્વામિત્વ ભાવ જ આપણો હટાવી દઈએ તો પછી અહંકાર આપણને આવે છે ને શેનો ઈગો હોય છે આપણને. પછી કે છે કે જે સુખ તથા દુઃખમાં સમાન રહે છે.
એટલે કે શું છે, દરેક પરિસ્થિતિમાં આપણે બેલેન્સ તરીકે રહેવાનું છે. સુખમાં બહુ આપણે ઉછળવાનું નથી અને દુઃખમાં બહુ આપણે ડિપ્રેશનમાં નથી આવવાનું. જે સહિષ્ણુ છે એ સદા સંતુષ્ટ છે. હવે તમે જુઓ, આ બે ચીજ આપણે કેળવી લઈએ, સહિષ્ણુ એટલે કે આપણી સહન શક્તિ અને સંતુષ્ટ, તો ઓટોમેટિકલી સુખ અને દુઃખમાં આપણે બેલેન્સ રહી શકીએ. કે ભાઈ દુઃખ આવ્યું, થોડું ઘણું સહન કરી લીધું આપણે, પછી સુખ આવ્યું બહુ, તો બી આપણે એમાં સંતુષ્ટ રહેવાનું, બહુ ઉછળવાનું નહીં. ઠીક છે, ભગવાનની કૃપાથી આપણને મળેલું છે, બરાબર છે બધું, તો પછી ઓટોમેટિકલી સુખ અને દુઃખમાં આપણે બેલેન્સ જાળવી શકીએ. પછી શું કહે છે, આત્મસંયમી છે તથા દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિ પરાયણ રહે છે. હવે આ પણ તમે જુઓ, પણ કેટલું સરસ છે. આપણે ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે કહે છે, આપણે થોડું ઘણું જો આત્મજ્ઞાન આવી રીતે કેળવી લઈએ તો એનું એન્ડ રિઝલ્ટ શું આવે? આપણે ભગવાનની ભક્તિમાં જ પરોવાઈએ ને, આસ્તે આસ્તે. અથવા તો જો બીજી વાત અધરવાઇઝ તરીકે લ્યો કે આપણે મનમાં અને બુદ્ધિમાં આપણે જો ભગવાનને આપણી ભક્તિમાં આપણે પરોવી દઈએ આપણું મન અને બુદ્ધિને, તો ઓટોમેટિકલી આપણે આત્મસંયમી થઈ જઈએ. બધામાં પણ એક જ આત્મા દેખાવા માંડે. એટલે કે આ બધા ચીજ છે ને એક પેરમાં તરીકે છે. એટલે કે તમે જો અહીંયા 8 ગુણ છે, આપણે એકબીજાની સાથે પેરમાં જોડાય છે આપણે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આવો ભક્ત મને બહુ પ્રિય હોય છે. પછી હજી આગળ કહે છે 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કે જે કોઈને કષ્ટ આપતો નથી અને જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી. એટલે કે શું, આપણે જો કોઈનો દ્વેષ કરવાનો ભૂલી જઈએ, બધા પ્રત્યે દયાળુ હોઈએ આપણે, તો પછી આપણે કોઈને કષ્ટ અથવા તકલીફ આપવાનો સવાલ જ નથી રહેતો આપણે. અને અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી. એટલે કે શું, બધા કોઈ આપણને તકલીફ આવીને આપે તો પણ આપણે જાળવી રહીએ. શું કામે? તો કે ભાઈ આપણે સુખ દુઃખમાં સમાન રહીએ. અને બીજું શું, તો કે ભાઈ આપણે બધામાં એક જ આત્માનો વાસ જોતા હોઈએ, તો પછી આપણને તકલીફ પહોંચાડવાનો ક્યાંથી સવાલ? જે કાંઈ પણ એવી તકલીફ આવે, દુઃખ આવે, એ પણ ભગવાનની કૃપા સમજીને આપણે એને સહન કરી લઈએ. આપણે જે સુખ તથા દુઃખમાં, ભય તથા ચિંતામાં સંભાવિત રહે છે. સુખ તથા દુઃખમાં આપણે આગળ જોયું એવી રીતે ભય તથા ચિંતામાં બી આપણને ઘણી બધી ચીજનો એવો ભય હોય છે. મોટામાં મોટો ભય આપણને મૃત્યુનો હોય છે. અને ચિંતામાં એટલે કે ભવિષ્યમાં શું થશે, કેવી રીતે થશે, આની પણ બધી આપણને ચિંતા હોય છે. પણ જ્યારે આપણે આવી રીતે ભગવાનના જ્ઞાનમાં પરોવાઈ જઈએ છીએ, ભગવાનની ભક્તિમાં પરોવાઈ જઈએ છીએ, જ્યારે આપણે સ્વામિત્વ ભાવ છોડી દઈએ છીએ, ભોગતા ભાવ છોડી દઈએ છીએ, અહંકાર આપણો નાશ પામે છે અને આપણો કર્તા ભાવ પણ આપણે નિષ્કામ કર્મ ભાવે કરીએ છીએ, તો પછી આપણે ડેફિનેટલી બધી ચીજમાં આપણે સંભાવયુક્ત જ રહીએ. તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ 3 ગુણો બતાવે છે. એના માટે કહે છે, એવો એ ભક્ત મને બહુ પ્રિય છે. આના સંદર્ભમાં એક આપણે ચિત્રકેતુ મહારાજની પણ એ સ્ટોરી છે. ચિત્રકેતુ મહારાજને પાર્વતી માતાએ શાપ આપ્યો હતો કે જાઓ તમે ફરીથી પાછા નરક લોકમાં તમારે જવું પડશે. તો ચિત્રકેતુ મહારાજ જે હતા એ ત્યારે સ્વર્ગલોકમાં હતા અથવા તો ઉચ્ચતર લોકમાં હતા. તો આવો જયારે એને શાપ મળે છે ત્યારે પણ એ શું છે, પોતે સ્વીકારે છે. એટલે કે શું, આનો લેવાનો મતલબ શું આપણે, કે ભાઈ સુખ તથા દુઃખમાં, ભય તથા ચિંતામાં એને કોઈ જાતનો ત્યારે ભય નથી અને કોઈ જાતની ચિંતા નથી કે ભાઈ નરક લોકમાં જઈશ, ત્યાં ફરીથી મારો જન્મ થશે તો મારે શું કરવું. કારણ કે ભગવાનની ભક્તિમાં જ પરોવાયેલા છે, તો ભગવાન શ્રી કૃષ્ણ એમાંથી પણ એને બહાર કાઢશે. એટલે કે આવી રીતે ભગવાનના જે ભક્તો હોય છે એ સરસ રીતે પોતે સંભાવયુક્ત હોય છે. હજી આગળ ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને 16મા શ્લોકમાં કહે છે, ભક્ત જે પ્રવૃત્તિઓના સામાન્ય ઘટનાક્રમ પર અવલંબિત રહેતો નથી. એટલે કે શું, આપણે લાઈફમાં ઘણીવાર જોઈએ છીએ કે કેટલી બધી ઘટનાઓ બનતી હોય છે આપણી સામે, અને કોઈ ઘટના આપણા ઈચ્છા પ્રમાણે હોય છે, કોઈ ઘટનાઓ આપણા એકદમ સરપ્રાઈઝ તરીકે આવે, એકદમ આપણે કહે ને કે એકદમ અચરજના રૂપમાં આપણી સામે આવી જાય અને એકદમ સડનલી આવી જાય, એકાકાર રીતે આવી જાય. એટલે કે આ બધી ચીજોથી છે ને આપણે અવલંબિત રહેતો નથી. એટલે કે શું, એક તો એના ઉપર ડિપેન્ડન્ટ રહેતો નથી. આજે જેમ કે માની લો અચાનક આપણે કોરોના કાલને બધું આવ્યું, જે ભગવાનનો ભક્ત હોય ને, શું તમારે ભાઈ ઓકે, આ બધી પણ જે ચાલે છે એ ભગવાનના નિયમ પ્રમાણે ચાલે છે, ભગવાનની મરજી પ્રમાણે બધું ચાલે છે અને આ સમય બી પસાર થઈ જશે, એવી રીતે એ લોકોનો ભાવ હોય. તમારે એમ નહીં કે ભાઈ આખે માથે દઈને રોવા બેસે ને આવી રીતે આમ શું થયું ને, એટલે કે કન્ટિન્યુઅસલી ને કોઈસે રાખીએ કે આમ ન થવું જોઈએ ને એમ ન થવું જોઈએ ને ઓલું થઈ ગયું ને આમ થઈ ગયું તેમ થઈ ગયું, બધું કાંઈ નહીં. એને નોર્મલ લે બધી સિચ્યુએશન, બધી પરિસ્થિતિને. એટલે કે એ રીતે એમાં અવલંબિત રહેતો નથી. જે પવિત્ર, નિપુણ એટલે શેમાં, તો કે ભગવાનની ભક્તિમાં નિપુણ હોય, ચિંતા રહે, કોઈ ચિંતા હવે રહી જ નથી, અને સમસ્ત દુઃખોથી મુક્ત હોય છે. દુઃખો પણ શેનું હોય, દુઃખો આવે તો એ ભગવાનની મરજી પ્રમાણે આવે,
અને એમાં પણ પોતે ભગવાનની એક જ ભક્તિ કરે કે ભાઈ ભગવાન દુઃખોનો સામનો કરવાની કોશિશ આપો અને એ દુઃખોમાંથી મને બહાર કાઢો બસ. અને એવી રીતે ભગવાનની ભક્તિ કરતો હોય અને કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી, તે મને અત્યંત પ્રિય છે. તો આના જે છે ને કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી, તેના સંદર્ભમાં બી આપણે અહીંયા સુદામાજીની આપણે થોડી સ્ટોરી લઈ લઈએ. આપણે સુદામા આપણે જાણતા હતા કે ભગવાનના બહુ પ્રિય મિત્ર હતા. અને જયારે સુદામા છે ભગવાન શ્રી કૃષ્ણ જયારે દ્વારકાધીશ છે એટલે કે દ્વારકા જાય છે, નાનપણમાં એમની સાથે સારા મિત્ર ગાળો પોતે પસાર કરીને પછી જયારે દ્વારકાધીશ થઈ જાય છે, ત્યારે એમના સુદામાના પત્ની શું કહે છે, સુદામા બ્રાહ્મણ હતા અને એમના પત્ની એને કહે છે કે તમારા તો આટલા ગાઢ મિત્ર છે, લંગોટિયા મિત્ર છે, નાનપણના મિત્ર છે, તમને બહુ માને છે, તમને બહુ પ્રેમ કરે છે, અને તો તમે એમની પાસે જ જાઓ. શું કામે જાઓ? તો કે ભાઈ સુદામા બહુ દરિદ્ર હતા આપણે, એટલે કે ભાઈ તમે તમારી સ્થિતિનું એમની પાસે જઈને વર્ણન કરો. અને એ તો દ્વારકાધીશ છે, આપણે રાજા છે આપણે, અને તમારા આટલા સારા મિત્ર છે, ખરા મિત્ર છે, તો તમારી સ્થિતિનું તમે વર્ણન કરશો તો તમને જરૂર મદદ કરશે અને તમને જે જોઈતું હશે તમને આપશે, કારણ કે એમની પાસે અખૂટ છે બધું. સુદામાજી શું છે, વાત માનતા નથી, પણ જયારે એમની પત્ની એને બળજબરી કરીને મોકલે છે ત્યારે પછી પોતે જાય છે. આપણામાં જેમ કહેવાય છે ને કે સ્ત્રી હઠ અને બાળ હઠ સામે આપણે કોઈ દી ન સકી શકીએ, એટલે કે એવી રીતે જયારે એમની સ્ત્રી હઠ કરે છે એટલે કે પછી પોતે જાય છે ભગવાન શ્રી કૃષ્ણ પાસે. અને જયારે ભગવાન શ્રી કૃષ્ણ પાસે જાય છે ત્યારે પણ ભગવાન શ્રી કૃષ્ણ પાસે કઈ માંગતા નથી. એમની પત્ની એના એ ઉદ્દેશથી મોકલી હતી કે તમારી સ્થિતિનું વર્ણન કરો કે જેથી ઓટોમેટિકલી તમને કંઈક આપશે અને તમને મદદ કરશે. અને સુદામાજી છે જયારે જાય છે, ભગવાન શ્રી કૃષ્ણ એમના ચરણ બી ધોવે છે, એમને ઉચ્ચતર સ્થાને બેસાડે છે અને એમની પત્નીઓને પણ વિનંતી કરે છે, એ લોકો પણ એમની સેવા કરે છે. અને સુદામાજી ત્યાં જઈને કોઈ ચીજનું કઈ વર્ણન કરતા નથી કોઈ ચીજ માગવાની કે એમની ઈચ્છા. એટલે કે શું, કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી, જે ભગવાનનો સાચો ભક્ત હોય નહીં. પણ ભગવાન તો જાણે છે ને, ભગવાન તો અંતર્યામી છે. તો જેમ આપણે 9મા અધ્યાયના 22મા શ્લોકમાં જાણ્યું હતું કે ભગવાન એના ભક્તોની જે જરૂરિયાતો છે પૂરી કરે છે અને એમની પાસે જે છે એનું રક્ષણ કરે છે. તો એવી જ રીતે પછી સુદામાજી જયારે પાછા જાય છે ત્યારે જોવે છે કે એની આખી ઝૂંપડીની બદલે તો બધા મહેલ ને બધા બની ગયા હતા અને ભગવાન શ્રી કૃષ્ણ એમને જે જોતું હતું એને બધું આપી દે છે, પણ પોતે કાંઈ જઈને કોઈ માંગતા નથી. એટલે કે આપણે શું છે, ભગવાનની પાસે ક્યારેક ક્યારેક ભક્તિ રૂપે બી જઈએ છીએ ને, આપણે ભિખારીની જેમ ભગવાન પાસે માંગવાની જરૂર નથી કે ભગવાન મને આ આપી દે, મારી આ તકલીફ દૂર કરી દે, મારું આટલું સેલ કરી દે, મને આ જોબ અપાવી દે. આપણે કાંઈ માંગવાની જરૂર નથી. ભગવાન તો આપણા હૃદયમાં અંદર બેઠેલા જ છે અને અંતર્યામી છે. એને તો બધું ખબર જ છે કે આપણને શું જોવે છે, કેવી રીતે જોવે છે, ક્યારે જોવે છે, અને આપણને જે જોતું હશે ને એના કરતા વધારે જે આપશે, અને જ્યારે જોતું હશે ને ત્યારે જ આપશે. નહીં વહેલું આપે, નહીં ઓછું આપે, નહીં મોડું આપે કે નહીં આપે. એટલે કે આપણે ભગવાન શ્રી કૃષ્ણ પાસે કઈ માંગવાની જરૂર નથી, પણ એનો ખાલી ભક્ત બનવાની જરૂર છે આપણે, અને ભક્તિમાં પરોવવાની જરૂર છે. પછી હવે 17મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે કદી હર્ષ પામતો નથી કે કદી શોક કરતો નથી, જે પશ્ચાતાપ કરતો નથી કે કશું ઈચ્છતો નથી, અને જે શુભ તથા અશુભ બંને વસ્તુનો પરિત્યાગ કરે છે, તે ભક્ત મને અત્યંત પ્રિય છે. એટલે કે અહીંયા પણ 3 ગુણો ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. આ 3 ગુણોના સંદર્ભમાં એક આપણે અહીંયા પ્રહલાદ મહારાજને બી થોડુંક આપણે સ્ટોરી લઈ લઈએ. આપણે જાણતા હતા કે પ્રહલાદ મહારાજનો આપણે અસુરોમાં જન્મ થયો હતો, હિરણ્યકશ્યપના એમના પુત્ર હતા, અને પ્રહલાદ મહારાજ નાનપણથી ભગવાનની ભક્તિમાં બહુ પરોવાયેલા હતા, અને એમના પિતાને આ ગમતું નહોતું, અને પ્રહલાદ મહારાજે એમને મારવાની ઘણી બધી કોશિશ કરેલી હતી. પહાડ ઉપરથી ફેંકી દીધા હતા એમને, સાપ એમના ઉપર આવી રીતે ઝેરીલા નાગ છોડવામાં આવ્યા હતા, અસુરોથી એ લોકોને ત્રાસ દેવામાં આવેલો હતો. એટલે ઘણી બધી કોશિશ કરી છે પ્રહલાદ મહારાજને પોતે નષ્ટ કરવાની, પણ પ્રહલાદ મહારાજ બધી તકલીફોમાંથી બહાર નીકળે છે અને એમને કાંઈ આપણે આંચ આવતી નથી. એટલે કે શું, આવી રીતે જયારે બધી તકલીફોને બધામાંથી બહાર નીકળે છે ત્યારે પણ શું, હર્ષ પામતો નથી, ભગવાનની ભક્તિમાં જ લાગેલો છે. એ કદી શોક પણ કરતો નથી. શોક પણ શેનો, એને ખુદને લાગે ને કે મારા પિતા થઈને મારા ઉપર આવું કરે છે, એનો પણ એને શોક નથી જરાય. કોઈ પશ્ચાતાપ બી કરતો નથી કે ભાઈ શું કામે મારા પિતા મારી સાથે આવું કરે છે, હું તો ભગવાનની ભક્તિ કરું છું, એનો પણ એને કોઈ પશ્ચાતાપ નથી કે શું કામે, કે કશું ઈચ્છતો નથી. એને પિતા પાસે ઘણું બધું હતું. આપણે હિરણ્યકશ્યપનો મતલબ શું, એટલે કે ભાઈ એને આરામ ગમતો અને પૈસો ગમતો, એના ઉપરથી નામ હિરણ્યકશ્યપ પડ્યું આપણે. અને એની પાસે અઢળક પ્રમાણમાં હતું, તેમ છતાં બી કશું ઈચ્છતો નથી કે ભાઈ મને આ બધી ચીજમાંથી કઈ મતલબ નથી. અને જે શુભ તથા અશુભ બંને વસ્તુનો પરિત્યાગ કરે છે, તે ભક્ત મને અત્યંત પ્રિય છે.
એટલે કે આ રીતે પ્રહલાદ મહારાજ જ્યારે પછી એમને અંતમાં જ્યારે અગ્નિમાં બેસાડવામાં આવે છે અને હોળિકા જે એમની બહેન હતી એને વરદાન હતું કે ભાઈ એ અગ્નિમાં નહીં બળી શકે, તેમને તો ખોળામાં બેસશે જેથી કરીને અગ્નિમાં બળીને પ્રહલાદ મહારાજ ભસ્મ થઈ જાય. પણ એમાં પણ સાથે બેસે છે હોળિકાની સાથે, હોળિકા બળીને ભસ્મ થઈ જાય છે પણ પ્રહલાદ મહારાજને કાંઈ થતું નથી. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એમના ભક્તોનું રક્ષણ બી કરે છે. પછી હવે 18 અને 19માં શ્લોકમાં આપણે જોઈએ, એમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ જે શત્રુઓ તથા મિત્ર પ્રત્યે સમાન રીતે વર્તે છે. ડેફિનેટલી સમાન રીતે વર્તે, કારણ કે શું બધામાં એક જ આત્માનો વાસ છે. હવે તમે કહેશો ભક્તને શત્રુઓ છે ને, તો ડેફિનેટલી ભક્તને કોઈ શત્રુ નથી હોતા, એના માટે તો બધા જ મિત્ર હોય છે. પણ હવે સામેવાળો વ્યક્તિ જો આ માણસને જે ભક્તને શત્રુ માનતો હોય, એટલે કે એ સંદર્ભમાં આપણે લેવાનું છે કે જે શત્રુઓ તથા મિત્ર પ્રત્યે સમાન રીતે વર્તે છે. એટલે કે ક્યારે પણ એવો કોઈ પ્રસંગ આવે કે ભાઈ બંને વચ્ચે નિર્ણય આપવાનો હોય કે ભાઈ કોણ સારું કે કોણ ખોટું, તો એ ત્યારે તફાવત નથી જોતો. ભલે સામેવાળો એને શત્રુ કે મિત્રો માનતો હોય, પણ આ તો શું બધાને એક જ રીતે એક જ ત્રાજવે તોલે છે કે ભાઈ બધામાં એક જ પરમાત્માનો અંશ છે, અને જે સાચું હશે એ જ પ્રમાણે કહેશે. એમની ત્યારે વિચાર છે કે ચાલો હવે મારે બદલો લેવાનો સમય આવ્યો છે, હું પણ અત્યારે મને શત્રુ માને છે, હું પણ આવી રીતે કરું. એટલે કે આવી રીતે પોતાનું વર્તન ચેન્જ નથી કરતો. એ સામે ગમે તે માણસ હોય જે સાચું અને સારું હોય એ પ્રમાણે જે વર્તન કરે છે. જે માન તથા અપમાનમાં, ઠંડી તથા ગરમીમાં, ઠંડી તથા ગરમીમાં એટલે કે ઋતુ પ્રમાણે નથી લેવાનું આપણે, પણ ઠંડી તથા ગરમીનો મતલબ શું કે ભાઈ અનુકૂળ પરિસ્થિતિ હોય, પ્રતિકૂળ પરિસ્થિતિ હોય. આપણને ઘણીવાર ફેવરેબલ સિચ્યુએશન હોય, ઘણીવાર અનફેવરેબલ સિચ્યુએશન હોય. એ રીતે આપણે ઠંડી ગરમીનો મતલબ લેવાનો છે કે પ્રતિકૂળ અને અનુકૂળ પરિસ્થિતિ. સુખ તથા દુઃખમાં, કીર્તિ તથા અપકીર્તિમાં, એટલે કે માની લો ઘણા લોકોની કીર્તિ બધું હોય અને ઘણા લોકોને કોઈ અપમાન કરે, એટલે કે એને કોઈ માન આપતું હોય ત્યારે પોતાની કીર્તિ રૂપમાં એનું પોતાનું માન બી પચાવી જાણે છે, અને કોઈનું અપકીર્તિ એટલે કે કીર્તિમાં હોય પણ એનું કોઈ અપમાન કરે છે તો એ અપમાન પણ પોતે જાણે છે કે ભાઈ મારે એની સામે કેવી રીતે વર્તવું જોઈએ, કે ભાઈ બંને પ્રત્યે સંભાવયુક્ત રહે છે. જે દુસંગથી સદા અળગો રહે છે, દુસંગથી અળગો રહે છે મીન્સ જે ભગવાનના ભક્ત નથી એનાથી પોતે દૂર રહે છે. જે લોકોને ભગવાનમાં વિશ્વાસ નથી, આસ્થા નથી, ભગવાનને ઘણી વાર લોકો તિરસ્કાર બી કરતા હોય છે, એવા લોકોથી દૂર રહેતા હોય છે. એટલે કે ભક્તોનો સંગતમાં એ લોકો રહેતા હોય છે. સદા મૌન ધારણ કરે છે, એટલે કે શું જરૂર હોય ને એટલું બોલવાનું. આપણામાં જેમ કહેવત છે ને, તોલે તોલે બોલવાનું આપણે, એટલે કે બહુ વિચારી વિચારીને આપણે બોલવાનું, તોલી તોલીને બોલવાનું આપણે. અને તથા સદા મૌન ધારણ કરે છે તથા મળે તે વસ્તુથી સંતુષ્ટ રહે છે. એટલે જે ચીજ મળ્યું બધું ભગવાનની કૃપાથી મળ્યું અને બધું બરાબર જ મળ્યું અને બધું પર્યાપ્ત છે આપણા માટે, એવો સંતોષ ભાવ રાખવાનો. જે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી, એટલે કે જેવી પણ પરિસ્થિતિ હોય એની સામે એ રીતે બધી રીતે પોતે પોતાનું નિવાસ રહે છે. જે જ્ઞાનમાં દ્રઢ છે, એટલે કે આત્મજ્ઞાનમાં દ્રઢ રહે છે અને ભક્તિમાં સંલગ્ન રહે છે. અહીંયા પણ 10 ગુણો ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે અને કે છે આવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. તો આના સંદર્ભમાં પણ અહીંયા આપણે બલિ મહારાજની આપણે સ્ટોરી છે. બલિ મહારાજ ભગવાનના બહુ ઉત્તમ ભક્ત હતા. આપણે કહી શકીએ કે એમની જે 5 ઇન્દ્રિયો હતી એમણે ભગવાનના ભક્તિમાં પરોવાયેલી હતી. તો એક દિવસ થાય છે શું કે ભાઈ એક એકાદશીને એમણે ઉપવાસ કરેલો હતો, અને બીજે દિવસે જેમ આપણે પારણું કરવાનું હોય ત્યારે એ રીતે પારણું કરવાનો સમય આવે છે. તો ત્યાં દુર્વાસા ઋષિ આવે છે. દુર્વાસા ઋષિ શું બલિ મહારાજની પરીક્ષા લેવા આવે છે કે ભાઈ આટલો સરસ રીતે ભગવાનનો ભક્ત કેવી રીતે બની શકે. તો દુર્વાસા ઋષિ ત્યાં આવે છે, પારણું કરવાનો એ દિવસનો સમય છે. તો દુર્વાસા ઋષિના એટલે બલિ રાજાને કહે છે કે તમે આવ્યા છો, પધાર્યા છો, તમારે ત્યાં હવે ભોજન કરીને જાઓ. તો દુર્વાસા ઋષિ કહે છે કે ભાઈ ઠીક છે, અમે લોકો બધા પોતે આખા એના ઋષિ મુનિના મંડળો સહિત આવ્યા હતા. એટલે કે 1, 2, 5 ની પણ અનેક સંખ્યામાં ઋષિ મુનિઓ હતા. અને કહે છે કે અમે લોકો પહેલા સ્નાન કરી આવીએ પછી આપણે ભોજન લેશું. તો આવી રીતે ત્યાં સ્નાન કરવા જાય છે. હવે સ્નાન કરવા જાય છે ત્યાં પોતે ધ્યાનમાં મગ્ન થઈ જાય છે અને બહુ મોડું થઈ જાય છે. અને જેમ આપણામાં શું છે, પારણ કરવાનો પણ એક સમય હોય છે. તો આવી રીતે બલિ મહારાજ કહે છે કે હવે કેવી રીતે કરવું, પારણ કરવાનો સમય બી જતો રહે છે. ત્યારે બલિ મહારાજ બહુ મોટા રાજા બી હતા, એટલે કે પોતાના મંત્રીઓની બધાની સલાહ કહે છે. તો એમાંથી એક જણ કહે છે કે તમે પાણી લઈ શકો, અને જો પાણી લેશો તો તમારું પારણું બી સચવાઈ જશે, અને પછી જયારે આવશે ત્યાર પછી તમે ભોજન લેજો. તો આવી રીતે એની ઈચ્છાથી પોતે પાણીનો સ્વીકાર કરે છે. અને દુર્વાસા ઋષિ તો આપણે કહીએ ને ત્રિકાળ જ્ઞાની હતા, એટલે કે ધ્યાનમાં બેઠા બેઠા એમને ખબર પડી જાય છે કે ભાઈ હમણાં બલિ મહારાજે મારી આજ્ઞા વગર આવી રીતે પાણીનો સ્વીકાર કર્યો છે, અને બહુ ગુસ્સામાં આવી જાય છે. અને દુર્વાસા ઋષિનો ગુસ્સો શું છે, બહુ આકરો ગુસ્સો હોય છે.
ગમે ત્યારે જરાક એને ગુસ્સો આવે બધાને શાપ આપી દે. એટલે કે આવી રીતે પછી દુર્વાસા ઋષિ આવે છે કે તે મને ભોજનનું આમંત્રણ આપીને તે પોતે આવી રીતે આમ કર્યું ને એવી રીતે મને શાપ દેવા જાય છે. હવે શાપ દેવા જાય છે ત્યારે શું કે છે કે ભાઈ એવું મોટું અગ્નિ એમ થશે કે જેમાં તું બળીને ભસ્મ થઈ જઈશ. એટલે કે આવી રીતે જયારે અગ્નિ પ્રગટે છે પણ ત્યારે બલિ મહારાજને કઈ થતું નથી અને એ જ અગ્નિ પછી ભગવાનનું સુદર્શન ચક્ર આવે છે. હવે જેમ ભગવાને કીધું ને મારા ભક્તોનું રક્ષણ કરું છું, એટલે કે એ સુદર્શન ચક્ર પછી દુર્વાસા ઋષિની પાછળ પડે છે અને દુર્વાસા ઋષિ પછી બધી જગ્યાએ શરણ માંગવા જાય છે. ત્યારે પછી અંતમાં ભગવાન શ્રી કૃષ્ણ પાસે શરણ જાય છે, કારણ કે બધા દેવી દેવતાઓ કહે છે કે સુદર્શન ચક્રથી અમે તમને બચાવી ન શકીએ. તો ભગવાન શ્રી કૃષ્ણ પણ કહે છે કે ભાઈ હું માફી દેવા આપવા વાળો કોણ છું, મારા ભક્ત પાસે તમે જાઓ એ તમને માફ કરશે તો થશે. એટલે કે ફરીથી પાછા બલિ મહારાજ પાસે આવે છે અને બલિ મહારાજ એમને ક્ષમા આપે છે. એટલે કે આવી રીતે શું આ આખી સ્ટોરી આપણે જેમ કે શત્રુઓ અને મિત્ર પ્રત્યે સંભાવ વર્તે છે, માન તથા અપમાનમાં ભલે દુર્વાસા ઋષિ બહુ મોટું અપમાન બી કરે છે ત્યારે બલિ મહારાજનું. ઠંડી તથા ગરમીમાં જયારે એને શાપ આપે છે ત્યારે એની પાસે પ્રતિકૂળ સંજોગો ઉભા થાય છે કે હવે મારે કરવું શું, પારણું કરેલું છે તો શું કરવું, સુખ તથા દુઃખમાં, કીર્તિ તથા અપકીર્તિમાં આ બધામાં એવી રીતે સંભાવ વ્યક્ત રહે છે. અને પછી અંતમાં બલિ મહારાજ પણ દુર્વાસા મુનિને માફ કરે છે અને એવી રીતે એમનું રક્ષણ થાય છે. પ્રભુજી તો આ રીતે આપણે જે પ્રભુજી અંબરીશ મહારાજ છે આ. હા સોરી, અમરીશ મહારાજ, બલિ મહારાજ અમરીશ મહારાજ, સોરી ધન્યવાદ અક્ષય પ્રભુજી. હા, તો આવી રીતે અમરીશ મહારાજ જે હતા એની પણ 5 ઇન્દ્રિયો ભગવાનના ભક્તિમાં જ પરોવાયેલી હતી. તો આ રીતે દુર્વાસા મુનિ આવે છે અને અમરીશ મહારાજની પરીક્ષા લે છે અને એ સંદર્ભમાં આપણે આ સ્ટોરી લીધી. તો આ રીતે અહીંયા જોઈએ આપણે કે ટોટલ અલગ અલગ શ્લોકમાં તમે જોજો મેં સંખ્યા એટલા માટે લખેલી હતી કે ટોટલ 29 ગુણો છે ને ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. હવે પછી 20મા શ્લોકમાં છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જેવો આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે. એટલે કે આ રીતે જે ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજો બતાવી ભક્તોના ગુણ દ્વારા આપણને કે કેવી રીતે આપણે ભગવાનની ભક્તિમાં પરવાવું જોઈએ, અલગ અલગ લેવલ બતાવ્યા, અલગ અલગ ગુણો બતાવ્યા આપણને. એટલા માટે કહે છે કે આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે, એટલે કે એને ફોલો કરે છે અને મને જ પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે. એટલે કે સંપૂર્ણ શ્રદ્ધા, આસ્થા, વિશ્વાસની સાથે આપણે ભગવાનની ભક્તિમાં જ આપણે નિરંતર એમનું ચિંતન કરતા રહીએ છીએ, સ્મરણ કરતા રહીએ છીએ. એના માટે કહે છે તેવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કેવા કેવા ભક્તો એમને પ્રિય છે, વાલા છે, ગમે છે, બધાનું નિરૂપણ કરે છે. તો અહીંયા પણ એક આપણે બિલમંગલા ઠાકોરની આપણે સ્ટોરી છે. બિલમંગલા ઠાકોરજી આપણે એટલું સરસ કીર્તન કરતા અને પોતે અંધ હતા. અંધ એમણે પોતાની જાતને જ અંધ કરેલા હતા કે જેથી કરીને મારી ઇન્દ્રિયો ભૌતિક દુનિયા પ્રત્યે આકર્ષાય નહીં, કારણ કે એમને સ્ત્રીઓનું બહુ આકર્ષણ હતું અને એ એમને ભૂલ લાગતી હતી કે આવી રીતે મેં શું કામે કરી, કારણ કે એક વેશ્યા એમને કહે છે કે તમે આટલી તકલીફ લઈને અધરાત્રે માત્ર મારી પાસે આવ્યા, એના કરતા ભગવાનની ભક્તિ કરી હોત તો તમને ભગવાન મેળાવત. અને આ ચીજ એમને બહુ લાગી આવે છે કે જેથી કરીને પોતાની આંખો ફોડી નાખે છે અને પોતાને અંધ બનાવી દે છે અને પછી સરસ મજાના ભગવાનના કીર્તન નહીં ગાય છે. તો કે છે કે શ્રી કૃષ્ણ ભગવાન એમના કીર્તન બી સાંભળવા આવતા અને આ બિલમંગલા ઠાકોર બી એમની અંદર એમના આત્મ સાક્ષાત્કાર કરતા. તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે. તો અહીં આપણો 12મો અધ્યાય ભક્તિ યોગ પૂરો થાય છે. પાંચા કલ્પતરુ ભયચ કૃપા સિંધુ ભયવચ પતિતાનમો પાવનભયો વૈષ્ણવયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. આના સંદર્ભમાં જો કોઈ આપણે પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. કાલે દીપ્તિ માતાજીએ પ્રશ્ન કર્યો ને સંજયનો, એનું થોડુંક મને મળ્યું છે, જો આપની આજ્ઞા હોય તો વાત કરું. બહુ સરસ પ્રદીપ પ્રભુજી, આરામથી શેર કરી શકો છો, મને બી જાણવા મળશે. એમાં બહુ લાંબુ હતું પણ એમાંથી આપણે જે પ્રશ્ન હતો કે સંજયને દિવ્ય ચક્ષુ શા માટે પ્રદાન થયેલું, એટલે એ ટૂંકમાં મેં આમાં બહુ લાંબુ હતું એનું ટૂંકું કરીને મેં લીધું છે, એ હું જરા વાંચું છું. હા, એક મિનિટ. આઈ હોપ કે દીપ્તિ માતાજી આપ અમારી સાથે છો. હરે કૃષ્ણ દીપ્તિ માતાજી. જી પ્રભુજી. ઓકે, ધન્યવાદ માતાજી. જી પ્રભુજી, આપ કન્ટિન્યુ કરો. કે સંજય હસ્તિનાપુરમાં ગાવાલગણ નામના સૂતને ત્યાં સંજયનો જન્મ થયો હતો.
ગાવાલગણ નામ હતું એના પપ્પાનું, હમ અને જાતિથી તે વણકર હતા. અને સંજયની પ્રતિભાને કારણે મહર્ષિ વેદવ્યાસજીએ તેમને પોતાના શિષ્ય બનાવ્યા હતા. અને ધૃતરાષ્ટ્રની સંજયની ને રાજ્યસભામાં સન્માનિત મંત્રીનું પદ મળેલું. ધૃતરાષ્ટ્રની રાજ્યસભામાં એને મંત્રીનું પદ મળેલું. સંજય એક વિનમ્ર અને ધાર્મિક સ્વભાવનું વ્યક્તિત્વ ધરાવતા હતા. હવે મહાભારતનું યુદ્ધ શરૂ થવાની પૂર્વે ત્રિકાલદર્શી વેદવ્યાસજી ધૃતરાષ્ટ્ર પાસે ગયા હતા અને એને કહેવા ગયા હતા કે યુદ્ધ તો થશે જ. અને એ ત્રિકાળ જ્ઞાની હતા એટલે એને એમ કહ્યું હતું કે કુરુવંશનો વિનાશ નક્કી જ છે, એવી ભવિષ્યવાણી કરે છે. ત્યારે યુદ્ધ જોવાની ઈચ્છા ધરાવતા હોય એવું એમને લાગ્યું. ધૃતરાષ્ટ્રને એમ કે જોવું છે એવું એમને લાગ્યું. એટલે એમને કહ્યું કે જો તમારે આ યુદ્ધ જોવું હોય તો હું તમને દિવ્ય ચક્ષુ પ્રદાન કરું. એટલે એમણે એમ કહ્યું કે ના, મને આ મારા બધા પોતાનાનો નાશ થાય એ હું મારી સગી આંખેથી જોઈ નહીં શકું. પણ એની ઈચ્છા એટલી બધી તીવ્ર હતી ધૃતરાષ્ટ્રને, એવું એમને જણાયું કે આની ઈચ્છા તો બહુ છે. એટલે એને એમ કહ્યું કે સારું, તો પછી હું છે ને સંજયને દિવ્ય દ્રષ્ટિ આપું છું, એ તમને આખી યુદ્ધની વાત કરી શકશે, એટલે હું એને આપું છું. તો આવી રીતનું વર્ણન મને મળ્યું છે. પ્રભુજી આ એકદમ સાચી વાત છે. પ્રદીપ પપ્પુએ કીધું ને, એકદમ સાચી વાત છે. ધન્યવાદ પ્રભુજી, ખૂબ ખૂબ ધન્યવાદ શેરિંગ કરવા બદલ. અને તમે આટલું રિસર્ચ કર્યું એના માટે બી ધન્યવાદ. પ્રશ્ન એ છે પ્રભુ કે હોલિકાને જે વરદાન હતું કે એનું દહન નહીં થાય અગ્નિમાં, તો આપ બોલ્યા કે એમને પ્રહલાદને ખોળામાં લઈને બેઠેલા, તો એમનું હોલિકાનું દહન થયું, પણ પ્રહલાદને કઈ અસર ના થઈ. તો એમને વરદાન હતું તો બી દહન એમનું થઈ ગયું. હું આનો જવાબ આપું પ્રભુજી. પ્રભુજી એમાં એવું હતું કે જો કોઈ પણ ભક્તને જો હાનિ પહોંચાડે ને તો પછી આ વરદાન લાગુ ન પડે. જે ભક્ત હોય ને આ શક્તિ પહોંચાડે, કેમ કે અગ્નિદેવનો એનો આશીર્વાદ હતા કે એને કે અગ્નિમાં તે બેસે ને તો એને કઈ થાય જ નહીં. પણ જો તું ભક્તને કે કોઈને ખોટી રીતે તું આમ હાનિ પહોંચાડી તો નિશ્ચિત રૂપે આ વરદાન કામ નહીં કરે. સરસ, હા, બરાબર આ જ જવાબ હતો એનો. અને એના સંદર્ભમાં ઇવન હિરણ્યકશ્યપને પણ આપણે તમે જો વરદાન હતું, કેટલા બધા એના વરદાન હતા કે ના કોઈ મનુષ્ય તને મારી શકશે, ના કોઈ જીવ પ્રાણી મારી શકશે, ના તું ધરતીમાં મરી શકીશ, ના આકાશમાં મરી શકીશ, ના તને કોઈ શસ્ત્ર વડે મારશે. એટલે કે આ બધા વરદાન લઈને હિરણ્યકશ્યપ હતો. એટલે કે સમજી ગયો હતો કે મને કોઈ કેવી રીતે મારી શકે. હવે કોઈ મારીને માણસ ન મારી શકે તો પછી કોણ મારે? કોઈ જીવ જંતુ ન મારી શકે, પ્રાણી ન મારી શકે તો કેવી રીતે મરે? આકાશમાં બી નહીં મરે, જમીનમાં બી નહીં મરે તો પછી કેવી રીતે ક્યાં મરે? કોઈ શસ્ત્ર દ્વારા બી એને કોઈ નહીં મારી શકે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે નરસિંહ અવતાર લઈને આવે છે. એટલે કે અડધું મનુષ્ય અને અડધું પ્રાણીનું શરીર હોય છે એમાં. એટલે કે ન મનુષ્ય થયું ન પ્રાણી થયું. પછી પોતે એના ખોળામાં એને બેસાડે છે. એટલે કે ન ધરતીમાં થયું, ન આકાશમાં થયું, ન કોઈ શસ્ત્ર વડે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના નખ વડે એને ચીરે છે. એટલે કે આ બધું શું કામે? તો કે ભાઈ પ્રહલાદ મહારાજને એમને આવી રીતે કર્યું હતું. એટલે કે એના ભક્તના રક્ષણ માટે ત્યારે હિરણ્યકશ્યપ કહે છે કે ભાઈ જો તારા ભગવાન હોય તો મને દેખાડા, થાંભલામાં છે તારા ભગવાન? તો પ્રહલાદ મહારાજ કહે છે હા, થાંભલામાં બી છે ભગવાન. અને ત્યારે એ થાંભલો તોડે છે, એમાંથી નરસિંહ રૂપે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થાય છે. ધન્યવાદ, એકદમ ક્લિયર. દીપ્તિ માતાજીને ક્લિયર થયું? શેરિંગ માટે ખૂબ ખૂબ ધન્યવાદ. પણ મને હજુ એક ડાઉટ એ જ છે કે આ બધી વાત સાચી છે કે ધૃતરાષ્ટ્રને પોતાને દિવ્ય દ્રષ્ટિ નહોતી જોઈતી ને સંજય આપી, એ બધું બરાબર છે.
પણ સંજયને કેવી રીતે મળી આખી પૃથ્વી પર અર્જુનને છોડીને ભગવાનના દર્શન થવા સદેહે? એ તો એકદમ અકલ્પનીય છે. જ્યારે ધર્મરાજ યુધિષ્ઠિર પણ ત્યાં હાજર હતા, એ પણ દર્શન ન કરી શક્યા, તો સંજયના બીજા એવા કયા પુણ્ય કે એને દર્શન થયા સદેહે? લોજિકલી દીપ્તિ માતાજી એવું વિચારી શકાય છે આ આપણે હમણાં પઠન કર્યું એમાં કે એમના એ મંત્રી હતા અને એમની સાથે જ રહેતા હતા, એટલે એમની સાથે રહેતા હોવાથી કદાચ એમને એ દિવ્ય ચક્ષુ આપ્યા હોય એવું એમને એક લાભ મળ્યો એમ કે ભાઈ એમણે ના પાડી ધૃતરાષ્ટ્રએ કે ભાઈ મને દિવ્ય ચક્ષુ નથી જોતા, તો એમને એમ થયું કે વેદ વ્યાસજીને એમ થયું કે ભાઈ આને આટલી બધી તાલાવાલી છે યુદ્ધ જોવાની, તો એને બીજું તો હું કોને આ વસ્તુ કરી શકું, એટલે એને એમ થયું હોય કે આ સંજય તો એની સાથે જ રહે છે, એના મંત્રી છે, તો ચાલે એને હું આપી દઉં. એટલે એના પુણ્ય કદાચ કોઈના પુણ્ય એને આ હિસાબથી આ મળ્યું હોય એવું આપણે લોજિકલી કહી શકીએ. સાવ સાચી વાત. પણ એ લાભ મળવો પણ બહુ મુશ્કેલ છે, બહુ મુશ્કેલ છે. ભક્તિ જ નથી મળતી તો આ લાભ મળવો એ તો બહુ મુશ્કેલ. માતાજી, પ્રદીપભાઈએ જે રીતે સમજાયું એ મને એમ લાગે છે કે ખરેખર તો ધૃતરાષ્ટ્ર હકદારને અધિકાર હતા દિવ્ય ચક્ષુ મેળવવા માટે, પણ એમણે પોતે સ્વયં રીતે ના પાડી કે હું મારા પુત્રનું મૃત્યુ થતા જોઈ નહીં શકું, આ યુદ્ધને હું નહીં માણી શકું, માટે મારે આ જોવું નથી. એટલે ખરેખર સંજયની દ્રષ્ટિ આપી એ તો બહુ પછીની વાત થઈ. પહેલા તો ખરેખર ધૃતરાષ્ટ્રને જ ઓફર થઈ હતી, પછી ધૃતરાષ્ટ્ર ના પાડી, પણ એને યુદ્ધ જોવાની ઈચ્છા તો હતી, એટલે પછી સંજયને મને લાગે છે કે દિવ્ય દ્રષ્ટિ આપવામાં આવી. દિવ્ય દ્રષ્ટિ માટે લાયકાત કદાચ સંજયની નહોતી. સરસ મહેશ પ્રભુજી ઇનપુટ આપવા બદલ. આ એક ડિબેટેબલ ટોપિક છે, આપણે કંઈક રિસર્ચ કરવું પડશે. ઘણી વાર એવું થાય ને કે આપણા પૂર્વજોના પુણ્ય આપણને આડા એવા આપણે કઈ કહેવામાંથી બચી જતા હોઈએ છીએ, તો આપણે એવું બોલતા હોઈએ છીએ આપણે જીવન જીવતા હોય ત્યારે બધા કે ભાઈ તારા પુણ્ય આડા એવા કોઈના, એમ ઘણી વાર એવું બની શકતું હોય કે એવું માનીએ તો આપણે કે એમના કોઈ પૂર્વજોના એવા પુણ્ય હશે કે એને પ્રાપ્ત થયું. બરોબર. ચાલો, બીજા કોઈ પ્રશ્ન કોઈના? ચાલો, તો આજે આપણે વિરામ લઈએ. કાલે આપણે 13મો અધ્યાય છે ક્ષેત્રજ્ઞ વિભાગીય એ લઈશું આપણે. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી. જય હરે શ્રી કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.